નમસ્કાર મિત્રો, કવિતાનું એક નવલું સોપાન એવા કવિતા પેજ પર મને કાવ્યપાઠ કરવાની તક આપવા માટે શ્રી મહેન્દ્રભાઈ જોશી પ્રત્યે હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. મારી આ સફરમાં અત્યારે જે સહયાત્રીઓ એ સૌ ગુરુજનોને મારા વંદન અને મારી સાથે સૌ સહૃદય ભાવકો, કવિ મિત્રો અને સૌ સહૃદય ભાવકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજની શરૂઆત એક ગઝલથી કરું છું કે ખટાક વીજ વાગતા કમાડ ઉઘડે કદાચ, કે ખટાક વીજ વાગતા કમાડ ઉઘડે કદાચ, તિમીર તડતડાટ આર પાર તૂટશે કદાચ, કે ખટાક વીજ વાગતા કમાડ ઉઘડે કદાચ, તિમીર તડતડાટ આર પાર તૂટશે કદાચ, ને નજીક આવ શ્વાસમાં ભરી મહેક બાવરી, કે નજીક આવ શ્વાસમાં ભરીને મેક બાવરી, કદાચ આંખમાં પછી ગુલાબ ઝૂલશે કદાચ, કદાચ આંખમાં પછી ગુલાબ ઝૂલશે કદાચ, અને નકાર આપનો હજી સહન નહીં કરી શકું. ભરતભાઈ કે નકાર આપનો હજી સહન નહીં કરી શકું, અને હકાર પણ મને જરાક મૂંઝવે કદાચ, અને હકાર પણ મને જરાક મૂંઝવે કદાચ, ને પ્રગાઢ મૌન મત્ત થઈ રમી રહું અધર ઉપર, કે પ્રગાઢ મૌન મત્ત થઈ રમી રહું અધર ઉપર, અશબ્દતા ઉજાસની રગે રગે વહે કદાચ, કે અશબ્દતા ઉજાસની રગે રગે વહે કદાચ, ને કશુક ઓગળે વહે ને પાર પહોંચવા કરે, કે કશુક ઓગળે વહે ને પાર પહોંચવા કરે, અને ફૂલોની પાંખ પર વિરાટ ઉતરે કદાચ, અને ફૂલોની પાંખ પર વિરાટ ઉતરે કદાચ, ખિરાક વીજ વાગતા કમાડ ઉઘડે કદાચ, તિમીર તડતડાટ આર પાર તૂટશે કદાચ. કોરોનાનો સમય ચાલી રહ્યો છે અને આ સમય દરમિયાન મારા નજર સામેથી જે પસાર થયું, જે રસ્તા ઉપર હું આટલા દિવસ અપડાઉન કરતો રહ્યો કોરોનાના સમયમાં, એની એક ગઝલ આપની સમક્ષ વ્યક્ત કરું છું કે પકડવા પવનને હતી વ્યસ્ત હમણાં, કે પકડવા પવનને હતી વ્યસ્ત હમણાં, જતી ક્યાં રહી ભીડ રસ્તા ઉપરથી, કે પકડવા પવનને હતી વ્યસ્ત હમણાં, જતી ક્યાં રહી ભીડ રસ્તા ઉપરથી, એ નહીં આશરો કે નહીં અન્ન પાણી, કે નહીં આશરો કે નહીં અન્ન પાણી, ફકત સાંપડી પીડ રસ્તા ઉપરથી, કે ફકત સાંપડી પીડ રસ્તા ઉપરથી, જશે કઈ તરફ એકલી એકલી એ, કે જશે કઈ તરફ એકલી એકલી એ, ઉદાસી અડા બીડ રસ્તા ઉપરથી, કે જશે કઈ તરફ એકલી એકલી એ, ઉદાસી અડા બીડ રસ્તા ઉપરથી, ને પટાવી ઘરે મોકલી આપજો બસ, કે પટાવી ઘરે મોકલી આપજો બસ, મળે મન ચલી ભીડ રસ્તા ઉપરથી, કે પટાવી ઘરે મોકલી આપજો બસ, મળે મન ચલી ભીડ રસ્તા ઉપરથી, અને સરેઆમ રજળે અવાજોની લાશો. સાંભળજો મિત્રો, કે સરેઆમ રજળે અવાજોની લાશો, હશે નીકળ્યા તીડ રસ્તા ઉપરથી, કે સરેઆમ રજળે અવાજોની લાશો, હશે નીકળ્યા તીડ રસ્તા ઉપરથી, પકડવા પવનને હતી વ્યસ્ત હમણાં, જતી ક્યાં રહી ભીડ રસ્તા ઉપરથી. અને એક ગઝલ છે કે પ્રત્યેક શ્વેત લટનો હિસાબ રાખવો છે.
કે પ્રત્યેક શ્વેત લટનો હિસાબ રાખવો છે, દર્પણનો વૃદ્ધ ચહેરો પાછો નિખારવો છે. કે પ્રત્યેક શ્વેત લટનો હિસાબ રાખવો છે, દર્પણનો વૃદ્ધ ચહેરો પાછો નિખારવો છે. ને હમણાંથી એ ગયો છે ફાટીને બહુ ધુમાડે, કે હમણાંથી એ ગયો છે ફાટીને બહુ ધુમાડે, ગુલમોરની છડીથી તડકાને ઝૂડવો છે. કે ગુલમોરની છડીથી તડકાને ઝૂડવો છે, ને વર્ષોથી માછલીમાં એ કેદ થઈ ગયો છે. સાંભળજો મિત્રો, કે વર્ષોથી માછલીમાં એ કેદ થઈ ગયો છે, એને ફરી નદીનો આકાર આપવો છે. અને પ્રસ્વેદને જ પાણી સમજી જવું પડે ભાઈ, કે પ્રસ્વેદને જ પાણી સમજી જવું પડે ભાઈ, રણમાં હજી તો આખો વૈશાખ કાઢવો છે. કે રણમાં હજી તો આખો વૈશાખ કાઢવો છે. ને જો ભાવશે તો પીશું ખોબો ભરી ભરીને, જો ભાવશે તો પીશું ખોબો ભરી ભરીને, સુખનો જરાક પહેલા બસ અર્ક ચાખવો છે. કે સુખનો જરાક પહેલા બસ અર્ક ચાખવો છે. ને ગોબો પડી ગયો છે દિવાસળીથી ઊંડો, કે ગોબો પડી ગયો છે દિવાસળીથી ઊંડો, લઈ ગર્ભથી ઉછીનો અંધાર સાંધવો છે. કે લઈ ગર્ભથી ઉછીનો અંધાર સાંધવો છે, પ્રત્યેક શ્વેત લટનો હિસાબ રાખવો છે, દર્પણનો વૃદ્ધ ચહેરો પાછો નિખારવો છે. અને એક બીજી ગઝલ, એક અફવા ભર બજારે સત્ય લૂંટી જાય છે. કે એક અફવા ભર બજારે સત્ય લૂંટી જાય છે, એ પળે બે આંખનો સંવાદ તૂટી જાય છે. કે એક અફવા ભર બજારે સત્ય લૂંટી જાય છે, એ પળે બે આંખનો સંવાદ તૂટી જાય છે. અને મૂળથી ઉખડે છતાં અણસાર પણ આવે નહીં, કે મૂળથી ઉખડે છતાં અણસાર પણ આવે નહીં, કેટલી હળવાશથી એ ફૂલ ચૂંટી જાય છે. કેટલી હળવાશથી એ ફૂલ ચૂંટી જાય છે. અને થાય છે આરંભ સારો ને ચકાચક મધ્ય પણ, કે થાય છે આરંભ સારો ને ચકાચક મધ્ય પણ, હર વખત બસ વાર્તાનો અંત છૂટી જાય છે. કે હર વખત બસ વાર્તાનો અંત છૂટી જાય છે. ને ઝાપટા નાખી રવાના થઈ ગયેલા વાદળો, કે ઝાપટા નાખી રવાના થઈ ગયેલા વાદળો, એક રણની વાટકીમાં ઝેર ઘૂટી જાય છે. અને ફક્ત એના પર મૂકી વિશ્વાસ હાલી ના મળો, કે ફક્ત એના પર મૂકી વિશ્વાસ હાલી ના મળો, કેટલાય માર્ગ અધવચ્ચે જ ખૂટી જાય છે. કે કેટલાય માર્ગ અધવચ્ચે જ ખૂટી જાય છે. એક અફવા ભર બજારે સત્ય લૂંટી જાય છે, એ પળે બે આંખનો સંવાદ તૂટી જાય છે. ચેતનભાઈ, એક ગીત રજૂ કરું છું હવે. સુધીરભાઈ, એક ગીત દીકરી. કે જુઈ સરીખું હસતી, કે જુઈ સરીખું હસતી, ઘરના ખૂણે ખૂણામાં તું અત્તર થઈને ફરતી, જુઈ સરીખું હસતી. કે પાંખડીઓ પર બેસાડીને ઝાકળ જેમ ઝુલાવું, પાંખડીઓ પર બેસાડીને ઝાકળ જેમ ઝુલાવું, સહેજ નમેલી પાપણ ઉપર તોરણિયા બંધાવું. કે સહેજ નમેલી પાપણ ઉપર તોરણિયા બંધાવું, ઘૂઘરિયુની રણઝણ ઘરના ખાલી પાને ભરતી. કે ઘૂઘરિયુની રણઝણ ઘરના ખાલી પાને ભરતી, જોઈ સરીખું હસતી, ઘરના ખૂણે ખૂણામાં તું અત્તર થઈને ફરતી. ને હોઠ જરાશા ખુલે ત્યાં તો મગમગ થાતા ફૂલો, કે હોઠ જરાશા ખુલે ત્યાં તો મગમગ થાતા ફૂલો, સરસર સરતા પતંગિયાને નિરખી સઘળું ભૂલો. કે
કે સરસર સરતા પતંગિયાને નિરખી સગળું ભૂલો, તુલસી ક્યારો થઈને દીકરી પીડા પાવન કરતી. કે તુલસી ક્યારો થઈને દીકરી પીડા પાવન કરતી, જોઈ સરીખું હસતી, ઘરના ખૂણે ખૂણામાં તું અત્તર થઈને ફરતી, જોઈ સરીખું હસતી. એક સોનેટ રજૂ કરું છું. મને આશા છે કે આપણને ગમશે. નગર. અહીં તો ચાલે છે નગર સઘળું સિગ્નલ પરે. કે અહીં તો ચાલે છે નગર સઘળું સિગ્નલ પરે, અને રાતા લીલા કલર પર વિશ્વાસ લટકે. અને રાતા પીળા કલર પર વિશ્વાસ લટકે, બધું ચૌરાહાની સરહદ સુધી આવી અટકે. કે બધું ચૌરાહાની સરહદ સુધી આવી અટકે, પછી છોને હોય સ્કૂટર બસ કે કાર જ ભલે. કે બધું ચૌરાહાની સરહદ સુધી આવી અટકે, પછી છોને હોય સ્કૂટર બસ કે કાર જ ભલે. કદી ઓટો રિક્ષા ઉરગ સરખો વાંક લઈને, ઉરગ એટલે સાપ. કે કદી ઓટો રિક્ષા ઉરગ સરખો વાંક લઈને, જતી દોડી તોય ફરક નવસે જેય પડતો. કે જતી દોડી તોય ફરક નવસે જેય પડતો, કहीं છૂટા મૂકી ફર ફર થતા કેશ પવને. ક્યાં છૂટા મૂકી ફર ફર થતા કેશ પવને, ભળી જાતી ભીડે રહું નિરખતો પુષ્ટ તરુણી. ધુમાડાની ક્યાંય રજ પણ જરી કેય ન મળે. કે ધુમાડાની ક્યાંય રજ પણ જરી કેય ન મળે, ન તો પહેલા જેવું પ્રદૂષણ કરી હોર્ન વગડે. બહુમાળી ફ્લેટો, ઉપવન અને રંગ ભવનો, સજીને ઊભું છે સવલત બધીએ જગતની. કે બહુમાળી ફ્લેટો, ઉપવન અને રંગ ભવનો, સજીને ઊભું છે સવલત બધીએ જગતની. ઘણું એ પલટાયું નગર પણ ના એક પલટી. કે ઘણું એ પલટાયું પણ ના એક પલટી, જગાએ મોચીની દિવસભર સાંધે ઉદર જાય. કે જગા એ મોચીની દિવસભર સાંધે ઉદર જ્યાં, અહીં તો ચાલે છે નગર સઘળું સિગ્નલ પરે. ને ઘણું એ પલટાયું નગર પણ ના એક પલટી, જગા એ મોચીની દિવસભર સાંધે ઉદર જ્યાં. ફરીથી ગઝલ તરફ પાછા આવીએ. એક ગઝલ કે શ્વાસની સિતાર ઝાલી એકલા બેઠા છીએ. કે શ્વાસની સિતાર ઝાલી એકલા બેઠા છીએ, આવડે એવી બજાવી એકલા બેઠા છીએ. કોણ આવે જાય છે આ બાગમાં એ ખોજવા. કે કોણ આવે જાય છે આ બાગમાં એ ખોજવા, આંખ પર પહેરો લગાવી એકલા બેઠા છીએ. કે આંખ પર પહેરો લગાવી એકલા બેઠા છીએ, ને હું જ શ્રોતા, હું જ વક્તા, હું જ ઘેરું મૌન છું. કે હું જ શ્રોતા, વ્યંગભાઈ, કે હું જ શ્રોતા, હું જ વક્તા, હું જ ઘેરું મૌન છું. શબ્દની સરહદ વટાવી એકલા બેઠા છીએ. કે શબ્દની સરહદ વટાવી એકલા બેઠા છીએ, ને આ રહ્યો દરિયો અને હોડી અમારા હાથમાં. કે આ રહ્યો દરિયો અને હોડી અમારા હાથમાં, તોય વાળીને પલાઠી એકલા બેઠા છીએ. કે આ રહ્યો દરિયો અને હોડી અમારા હાથમાં, તોય વાળીને પલાઠી એકલા બેઠા છીએ. ને ના જરૂરી છે હવે વાજિંત્ર વાદક ને સભા. કે ના જરૂરી છે હવે વાજિંત્ર વાદક ને સભા, જાત આખી ગટગટાવી એકલા બેઠા છીએ. કે જાત આખી ગટગટાવી એકલા બેઠા છીએ, ને શ્વાસની સિતાર ઝાલી એકલા બેઠા છીએ, આવડે એવી બજાવી એકલા બેઠા છીએ.
અને એક ગઝલ છે, સુગંધ છું વહી શકું ખરી શકું નહીં, સુગંધ છું વહી શકું ખરી શકું નહીં, પ્રમાણ આપવા કળી બની શકું નહીં. કે સુગંધ છું વહી શકું ખરી શકું નહીં, પ્રમાણ આપવા કળી બની શકું નહીં. અને રજાયનો જ વાંક હવે કાઢવો રહ્યો, કે રજાયનો જ વાંક હવે કાઢવો રહ્યો, પનામાં ફેરફાર કંઈ કરી શકું નહીં. કે રજાયનો જ વાંક હવે કાઢવો રહ્યો, પનામાં ફેરફાર કંઈ કરી શકું નહીં. અને વિશુદ્ધતા પ્રશંસનીય છે ઘણી છતાં, કે વિશુદ્ધતા પ્રશંસનીય છે ઘણી છતાં, કપૂરનો સ્વભાવ અવગણી શકું નહીં. કે વિશુદ્ધતા પ્રશંસનીય છે ઘણી છતાં, કપૂરનો સ્વભાવ અવગણી શકું નહીં. અને પદાર્થના સ્વરૂપની સમજ પડી ગઈ, કે પદાર્થના સ્વરૂપની સમજ પડી ગઈ, હવે જુદા સમીકરણ રચી શકું નહીં. કે હવે જુદા સમીકરણ રચી શકું નહીં. અને છેલ્લો શેર છે કે ગળે કદી જો માછલી તો એ પણ ગમે, ગળે કદી જો માછલી તો એ પણ ગમે, હું લગલગાટ ખારવો રહી શકું નહીં. કે હું લગલગાટ ખારવો રહી શકું નહીં, સુગંધ છું વહી શકું ખરી શકું નહીં, પ્રમાણ આપવા કળી બની શકું નહીં. અને ગરમાળો એક ગઝલ, ઉનાળામાં ફાટ ફાટ ખીલતા ગરમાળાની એક ગઝલ, કે સમાવીને સહજતાથી બધા સંતાપ ગરમાળો, કે સમાવીને સહજતાથી બધા સંતાપ ગરમાળો, ગયો મૂકી ઉનાળામાં ઊંચેરી જાત ગરમાળો. કે ગયો મૂકી ઉનાળામાં ઊંચેરી છાપ ગરમાળો, ને ભલે સમણાય દાજી જાય એવી લૂ વહે કાળી. કે ભલે સમણાય દાજી જાય એવી લૂ વહે કાળી, મોરી ઉઠવાનો ત્યાંય આપોઆપ ગરમાળો. કે મોરી ઉઠવાનો ત્યાંય આપોઆપ ગરમાળો. અને દુણાયેલા જગતમાં એક બસ એનો સહારો છે, કે દુણાયેલા જગતમાં એક બસ એનો સહારો છે, સડક બંધાવનારા કર દયા. કે સડક બંધાવનારા કર દયા ના કાપ ગરમાળો. અને પરિસ્થિતિ ગમે તે હોય પણ હારી જવાનું નહીં. કે પરિસ્થિતિ ગમે તે હોય પણ હારી જવાનું નહીં, કહીને ગટગટાવી જાય સઘળા તાપ ગરમાળો. કે કહીને ગટગટાવી જાય સઘળો તાપ ગરમાળો. અને ભરતભાઈ, પ્રવીણભાઈ, કે નથી જોયા કદી લીંબુ લટકતા મૂછ પર એની. કે નથી જોયા કદી લીંબુ લટકતા મૂછ પર એની, છતાં લાગ્યો મને તો સૂર્યનો એ બાપ ગરમાળો. કે છતાં લાગ્યો મને તો સૂર્યનો એ બાપ ગરમાળો, સમાવીને સહજતાથી બધા સંતાપ ગરમાળો, ગયો મૂકી ઉનાળામાં ઊંચેરી છાપ ગરમાળો. અને એક ગીત હવે ભરતભાઈ, છાંયડાને દેશવટો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. કે હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો, ટહુકાવો કોરાણે મૂકીને કાળઝાળ તડકાને ખોળામાં લીધો. કે ટહુકાવો કોરાણે મૂકીને કાળઝાળ તડકાને ખોળામાં લીધો, હિંડોળ હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. અડવું ઉભેલ ઝાડ પંખી ભૂલીને હવે ખરતા પીછાને પંપાળે. અડવું ઉભેલ ઝાડ પંખી ભૂલીને હવે ખરતા પીછાને પંપાળે, ખરબચડી ડાળેથી લપસેલા નિસાસા લીલી છમ છાતીને બાળે. કે ખરબચડી ડાળેથી લપસેલા નિસાસા લીલી છમ છાતીને બાળે,
વાયરાએ વગડામાં ખાલીપો ગોળીને કળકળતો ઘૂંટ એક પીધો. કે વાયરાએ વગડામાં ખાલીપો ઘોળીને કળકળતો ઘૂંટ એક પીધો. ઈંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. કે ફૂલોને હડસેલા મારીને અત્તરિયા પાસેથી માગ્યું રે ફાયું. કે ફૂલોને હડસેલા મારીને અત્તરિયા પાસેથી માગ્યું રે ફાયું. ચકલીએ નોંધાવી બળવાનો સૂર એક ચીંચીએ સુદ્ધા ન ગાયું. કે ચકલીએ નોંધાવી બળવાનો સૂર એક ચીંચીએ સુદ્ધા ન ગાયું. પીડાના પાન પછી વાળીને ફળિયામાં ડૂમાનો ઓળીપો કીધો. કે પીડાના પાન પછી વાળીને ફળિયામાં ડૂમાનો ઓળીપો કીધો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. ટોકાઓ કોરાણે મૂકીને કાળઝાળ તડકાને ખોળામાં લીધો. એક ગીત પછી એક અછંદસ રજૂ કરું છું. કપાઈ ગયા પછી જ ઘણીએ ના પાડવા છતાં સીવી નાખી છે દરજીએ ટેવવશ. ઘણીએ ના પાડવા છતાં સીવી નાખી છે દરજીએ ટેવવશ. શર્ટના ડાબા હાથની બાંય લબડ્યા કરે છે હવે લફડ ફફડ. કે લબડ્યા કરે છે હવે લફડ ફફડ. મારી જાણ બાર ઝૂલે છે પવનમાં ચોતરફ. ઘડીક ડાબે તો ઘડીક જમણે, ઘડીક ઊંચે તો ઘડીક નીચે. કોઈ જ હેતુ વગરની આ નક્કામી બાઈ, કોઈ જ કારણ વગર ફફડતી જોઈ મન ઘડી કાઢે છે એક જોડકણું. કે કોઈ જ કારણ વગર ફફડતી જોઈ મન ઘડી કાઢે છે એક જોડકણું. લબડતી બાઈ એટલે તાળીનો અભાવ. કે લબડતી બાઈ એટલે તાળીનો અભાવ, આલિંગનનો અભાવ. લબડતી બાઈ એટલે કોઈક વેળા રાઇટિંગ ટેબલ પર પડેલી ટાઢી બોળ કલમ જેવી બાઈ જોઈ મનોમન થયા કરે છે. લબડતી બાઈ એટલે કોઈક વેળા રાઇટિંગ ટેબલ પર પડેલી ટાઢી બોળ કલમ જેવી બાઈ જોઈ મનોમન થયા કરે છે. જાણે વણ ભજવાયેલા નાટકની લાશ, જાણે વણ ભજવાયેલા નાટકની લાશ લટકી રહી છે મારા ખભા પર. ક્યારેક મને લાગી છે ખંડિત મંદિર પર ફરકતી ધજા. કે ક્યારેક મને લાગી છે ખંડિત મંદિર પર ફરકતી ધજા. આવું બને ત્યારે મજા તો પડે જ છે. આવું બને ત્યારે પણ મજા તો પડે જ છે. ને એવું પણ થાય છે કે પોતાની સરળતા ખાતર દરજીએ સીવી નાખેલી બાઈ મને ક્યાંનો ક્યાં ગુમાવ્યા કરે છે. કે પોતાની સરળતા ખાતર દરજીએ સીવી નાખેલી બાઈ મને ક્યાંનો ક્યાં ગુમાવ્યા કરે છે. પરંતુ જ્યારે પણ સીમા ઓળંગવાનો વારો આવ્યો છે, પરંતુ જ્યારે પણ સીમા ઓળંગવાનો વારો આવ્યો છે, લબડતી બાઈએ ઉદાસ આંખે પૂછી જ લીધું છે. લબડતી બાઈએ ઉદાસ આંખે પૂછી જ લીધું છે. કશુંક કપાઈ ગયા પછી જ શું નવી કુપળ ફૂટતી હશે? કશુંક કપાઈ ગયા પછી જ શું નવી કુપળ ફૂટતી હશે? ઘણીએ ના પાડવા છતાં સીવી નાખી છે દરજીએ ટેવવશ શર્ટના ડાબા હાથની બાઈ. એક ગઝલ ફરીથી. તીખી તમતમતી ને વીંધી નાખે એવી ફાંસ થઈને. કે તીખી તમતમતી ને વીંધી નાખે એવી ફાંસ થઈને. પીડે છે સુનકાર અજાણ્યો અણિયાળી કો સાંજ થઈને. કે તીખી તમતમતી ને વીંધી નાખે એવી ફાંસ થઈને.
પીળે છે સુનકાર અજાણ્યો, અણિયાળી કો સાંજ થઈને. અને સાંભળજો મિત્રો કે એમ સપાટી પર ધબકે છે ભીના ભીના તારા સ્મરણો, કે એમ સપાટી પર ધબકે છે ભીના ભીના તારા સ્મરણો. કૂદે પરપોટાઓ જાણે જળમાં ઝીણી ગાંઠ થઈને, કે કૂદે પરપોટાઓ જાણે જળમાં ઝીણી ગાંઠ થઈને. એમ સપાટી પર ધબકે છે ભીના ભીના તારા સ્મરણો, કૂદે પરપોટાઓ જાણે જળમાં ઝીણી ગાંઠ થઈને. અને દર્પણમાં દેખાતા દ્રશ્યો સાવ જુદા છે પહેલા કરતા, કે દર્પણમાં દેખાતા દ્રશ્યો સાવ જુદા છે પહેલા કરતા. ક્યારે આવી ગયા અચાનક તમે અમારી આંખ થઈને, કે ક્યારે આવી ગયા અચાનક તમે અમારી આંખ થઈને. કેમ કરી સંતાડી રાખું દુનિયાની નજરોથી એને, કે કેમ કરી સંતાડી રાખું દુનિયાની નજરોથી એને. રૂવે રૂવે ફૂટી નીકળ્યો સ્પર્શ તમારો વાસ થઈને, કે રૂવે રૂવે ફૂટી નીકળ્યો સ્પર્શ તમારો વાસ થઈને. અને સાંભળજો મિત્રો કે કાગળના કૂવામાં નાખો કે પૂરી દો પરબીડીએ સહી, કે કાગળના કૂવામાં નાખો કે પૂરી દો પરબીડીએ સહી. આપ કહો તે કરે જવાનું મૂંગી મંતર ટાંક થઈને, આપ કહો તે કરે જવાનું મૂંગી મંતર ટાંક થઈને. તીખી તમતમતીને વીંધી નાખે એવી ફાંસ થઈને. પીળે છે સુનકાર અજાણ્યો, અણિયાળી કો સાંજ થઈને. અને એક બીજી ગઝલ છે કે પટોળામાં ભરેલી ભાત જેવી રાત હાજર છે, કે પટોળામાં ભરેલી ભાત જેવી રાત હાજર છે. ત્વચામાં કંઈક ગમતા સ્પર્શનો વૃતાંત હાજર છે, કે ત્વચામાં કંઈક ગમતા સ્પર્શનો વૃતાંત હાજર છે. અને તમારી હાજરી વિના સતત એવું થયા કરતું, કે તમારી હાજરી વિના સતત એવું થયા કરતું. બધાની હાજરી વચ્ચે સતત એકાંત હાજર છે, કે તમારી હાજરી વિના સતત એવું થયા કરતું. બધાની હાજરી વચ્ચે સતત એકાંત હાજર છે. અને નયનમાં ઘેન છે ઘેઘૂર ગળતી રાતના જેવું, કે નયનમાં ઘેન છે ઘેઘૂર ગળતી રાતના જેવું. અને સામે લચેલું એક પારિજાત હાજર છે, અને સામે લચેલું એક પારિજાત હાજર છે. અને પછી આરાધના સઘળી મેં પડતી મૂકી દીધી, પછી આરાધના સઘળી મેં પડતી મૂકી દીધી. તમોને જોઈ લાગ્યું કે ખુદાની જાત હાજર છે, કે તમોને જોઈ લાગ્યું કે ખુદાની જાત હાજર છે. અને જરાશી આંખ મીચું ત્યાં જ વચ્ચેથી હટે પડદો, કે જરાશી આંખ મીચું ત્યાં જ વચ્ચેથી હટે પડદો. પછી એવું સતત લાગ્યા કરે સાક્ષાત હાજર છે, અને પછી એવું સતત લાગ્યા કરે સાક્ષાત હાજર છે. પટોળામાં ભરેલી ભાત જેવી રાત હાજર છે, ત્વચામાં કંઈક ગમતા સ્પર્શનો વૃતાંત હાજર છે. અને હવે સમય થવાની તૈયારી છે, તો એક ગઝલ સંભળાવું છું. અને પછી પૂરું કરીએ. આવતું મહેમાન થઈ વર્ષો પછીથી રણ ફરી, કે આવતું મહેમાન થઈ વર્ષો પછીથી રણ ફરી. રેતના પટકૂળ તેથી મેં કર્યા ધારણ ફરી, કે આવતું મહેમાન થઈ વર્ષો પછીથી રણ ફરી. રેતના પટકૂળ તેથી મેં કર્યા ધારણ ફરી. અને કેટલીએ વાર પૂછું મેં ઉદાસી બાબતે,
કે કેટલીએ વાર પૂછું મેં ઉદાસી બાબતે, પણ ધરો છો એકનું એક જ તમે કારણ ફરી. પણ ધરો છો એકનું એક જ તમે કારણ ફરી, અને આમ તો પૂરી જ થઈ ગઈ છે હરાજી જાતની. કે આમ તો પૂરી જ થઈ ગઈ છે હરાજી જાતની. આપ આવ્યા તો ગણું લો એક બે ને ત્રણ ફરી. આમ તો પૂરી જ થઈ ગઈ છે હરાજી જાતની. આપ આવ્યા તો ગણું લો એક બે ને ત્રણ ફરી. ને રીત સાચી હોય તો કરવી નહીં ચિંતા કદી. કે રીત સાચી હોય તો કરવી નહીં ચિંતા કદી. આવશે સાચો જ ઉત્તર દાખલાને ગણફરી. કે રીત સાચી હોય તો કરવી નહીં ચિંતા કદી. આવશે સાચો જ ઉત્તર દાખલાને ગણફરી. અને છેલ્લો શેર કે સાત દરિયા આંખમાં હિલ્લોળતા રાખી ગઈ. કે સાત દરિયા આંખમાં હિલ્લોળતા રાખી ગઈ. એ પછી ક્યારેય પાછી ના મળી માછણ ફરી. કે સાત દરિયા આંખમાં હિલ્લોળતા રાખી ગઈ. એ પછી ક્યારેય પાછી ના મળી માછણ ફરી. ને આવતું મહેમાન થઈ વર્ષો પછીથી રણ ફરી. યોગેશભાઈ, રેતના પટકુળ તેથી મેં કર્યા દારણ ફરી. તો આજના આ કવિતા પેજ પરની કાવ્ય સફર નિમિત્તે આપ સૌ સાથે મારી થોડી રચનાઓ વાંચવાનો મને મોકો મળ્યો. કવિતા પેજના શ્રી મહેન્દ્રભાઈ જોશીએ આ તક મને આપી અને મને ખૂબ ખૂબ ઉપકૃત કર્યો છે. એ માટે હું એમનો આભારી છું. અને સાથે સાથે આજે ગુરુજનોએ, વડીલોએ અને મિત્રોએ મારી સાથે મારી આ સફરને ખૂબ સુંદર બનાવી. એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. જય કવિતા.